हेलो ऑल, आज अपने पेंट करता सीखसू वॉटरमेलन अने स्ट्रॉबेरीज। आ पेंट करवा वास्ते आ बिगिनर्स लेवलनू छे, यू शुड नॉट बी प्रोफेशनल। आ पेंट करवा वास्ते बे चीज घनी इम्पोर्टेंट छे, शेडो अने लाइट। शेडो एटले एक जगह सी तमारे डार्क राखवानू छे। कोई भी फ्रूट्स छे, ऑब्जेक्ट छे, कहीं भी पेंट करी रहा छो, एक जगह सी डार्क राखवानू छे अने जहाँ सी लाइट आवी रही छे ई साइड लाइट रहेशे। आ बेसिक छे, डार्क अने लाइट अने मीडियम रहेशे जे तमे पेंट करो छो नॉर्मल। आमा भी यहाँ सी डार्क राखेलू छे तो यहाँ बिल्कुल लाइट राखवानू छे। आ पोर्शन थोड़ो डार्क छे, आ लाइट छे, दिस इज द डार्कर पोर्शन। तो हवे लेट्स गेट स्टार्टेड। हाय, आज अपने स्ट्रॉबेरी पेंट करता सीखसू। एना वास्ते अपने जो से व्हाइट कलर, रेड ना शेड्स, पिंक, रेड अने मरून, डार्क पिंक अने डार्क मरून नहीं होए, रेड हसे तो रेड ना साथे थोड़ू सू ब्लैक या तो ब्राउन मिक्स करसू तो डार्क शेड बनी जासे, अने व्हाइट मिक्स करसू तो पिंक बनी जासे। न्यूट कलर कॉल इट येलो कलर, गोल्डन येलो कलर पण चालसे, एकदम लाइट ब्राउन भी चालसे। मैं गोल्डन येलो यूज करू छू, ब्लैक बे शेड्स ग्रीन ना, एक क्लॉथ, तो क्लॉथ वास्ते मैं ये हैंकरचीफ यूज कीधो छे, अ पीस ऑफ क्लॉथ छे। रफ कपड़ू जो से अने तन ब्रशेस जो से, एक फ्लैट ब्रश अने बे राउंड ब्रशेस। पहला मैं यूज करीस रेड कलर। रेड कलर से बेसिक आउटलाइन बनाई दईस। आपने बिल्कुल बिल्कुल बेसिक स्ट्रॉबेरी लर्न करी रहा छे, बिगिनर्स वास्ते छे, प्रोफेशनल नथी। नैपकिन्स पर टावल्स पर यूज करी सको छो, मीठी शिताबी करी होए तो हैंकरचीफ्स पेंट करवा छे एना वास्ते भी यूज करी सके। मैंने जरा स्ट्रॉबेरीज बनावी छे, मैं हाँ बेसिक आउटलाइन स्ट्रॉबेरी नी करी दईस। आप चाहो तो बराबर कलर फिल करी सको छो, बट मने ड्राई टेक्स्चर गमे छे तो मैं ड्राई टेक्स्चर राखीस। खाली आउटलाइन्स बनावानी छे, परफेक्ट नहीं आवे तो भी चालसे, कोई फिकर नथी। हवे जे रेड लीधुं छे एक साइड अपने कलर करी दईए। ट्राइंगल्स बनावाना छे, बेसिक शेप बनावानुं छे। हवे अपने लाइटर शेड लईए पिंकनो, એને જે આપણે લાઇટનો ઇફેક્ટ આપવો છે એક જ ડિરેક્શનમાં। અગર આપણે લાઇટ શેડ નીચે આપી રહ્યા છે તો બધા લાઇટ શેડ નીચે જ આપશું, અગર લાઇટ આ સાઈડથી આવી રહી છે તો લાઇટ એક જ ડિરેક્શનમાં। ત્યાંથી મેં લાઇટ શેડ આપેલો છે તો આ બધી મેં નીચે જ આપીશ લાઇટ શેડ યા હા। હવે આપણે ડાર્ક રેડ લઈએ, એઝ મેં કીધું હતું કે અગર ડાર્ક રેડ ના હોય તો હલકો સો વેરી લિટલ બ્લેક કલર અગર રેડ સાથે મિક્સ કરશો તો ભી ડાર્ક શેડ બની જશે। જો આ ડાર્ક ઇફેક્ટ આપો છો, આ બેસિક છે સ્ટ્રોબેરીઝ। હા, અનપ્રોફેશનલ લાગશે જોવાના અંદર, બટ ઘણી બ્યુટિફુલ લાગશે।
फॉर द बिगिनर्स छे। आपने शेडोज आपी दीदा छे। थोड़ो सो पिंक लाई ने मिडल ना अंदर शेड आपी देसु। थोड़ो व्हाइट लेसु ब्रश ना अंदर अने जे आपने शेडो आपाशे एना अपोजिट डिरेक्शन ना अंदर व्हाइट करसु। अपोजिट डिरेक्शन ने अपने व्हाइट करसु। ओके हाँ એકલું થઈ ગયું છે। આ ડાર્ક ફેક્ટ આપો છો। આ બેસિક છે સ્ટ્રોબેરીઝ। હા અનપ્રોફેશનલ લાગશે જોવાના અંદર બટ ઘણી બ્યુટિફુલ લાગશે ફોર ધ બિગિનર્સ છે। આપને શેડોઝ આપી દીધા છે। થોડો સો પિંક લઈને મિડલના અંદર શેડ આપી દઈશું। થોડું વ્હાઈટ લેશું બ્રશના અંદર અને જે આપને શેડો આપાશે એના અપોઝિટ ડિરેક્શનના અંદર વ્હાઈટ કરશું। અપોઝિટ ડિરેક્શનને આપને વ્હાઈટ કરશું। ઓકે હા એકલું થઈ ગયું છે। હવે આપણે સ્મોલ બ્રશના ઉપર સ્વિચ કરશું। ઓકે આપણે એમાં સ્કિન શેડ લેશું જે આપણે આ કલર નીકાળ્યો છે। અગર આ કલર નહીં હોય તો બ્રાઉન અંદર હલકો સો વ્હાઈટ મિક્સ કરશો તો આ કલર બની જશે। પછી આપણે નાના નાના ડોટ્સ મૂકવાના છે બિલકુલ યોર એન્ડ ધેર। ધીસ ઇઝ યોર વિશ। અગર પૂરી સ્ટ્રોબેરીઝના ઉપર મૂકવા છે ડોટ તો પૂરી સ્ટ્રોબેરીઝના ઉપર મૂકી શકો છો, યા તો વન ટુ ડોટ્સ યોર એન્ડ ધેર મૂકશો તો બી ફાઇન લાગશે। આ બિલકુલ એબસ્ટ્રેક્ટ સ્ટ્રોબેરી છે, રિયાલિસ્ટિક નથી, ફોર ધ બિગિનર્સ છે। યુ કેન ડૂ ઇટ અકોર્ડિંગ ટુ યોર ચોઈસ। ઓકે હવે આપણે વ્હાઈટ કલર લેશું બ્રશના અંદર અને આ જે ડોટ્સ મૂક્યા છે એ સગલા ડોટ્સના અંદર વ્હાઈટ ડોટ્સ મૂકશું। અંદર મૂકશું ઓકે This much is done.
હવે બ્લેક કલર આઈ વોશ માય બ્રશ. આ બ્રશ ક્લીન કરી લઈશ, યા તો બીજો બ્રશ હેન્ડી છે, અગર બીજો બ્રશ હેન્ડી છે તો બીજો બ્રશ યુઝ કરી શકો છો. ઇન્સ્ટેડ ઓફ વોશિંગ યુ કેન સ્વિચ ધ બ્રશ. અગર કમ્ફર્ટેબલ ના હોય તો એકદમ નાના નંબરનો બ્રશ લેજો, 0 નંબરનો, અને એનાથી આ કામ કરજો. અગર બિલકુલ બિગિનર છો તો યુઝ 0 નંબર બ્રશ. હવે આ વ્હાઈટ ડ્રાય થઈ જાય એના પછી આ બ્લેકથી કામ કરવાનું છે. ઓન વન સાઈડ ઓફ સ્ટ્રોબેરી મેં બ્લેકસી આઉટલાઇન્સ આપી દઈશ. જે ડાર્કર સાઈડ બનાવેલો છે સ્ટ્રોબેરીનો, આપને એ સાઈડ કવર કરવાનું છે બ્લેકના અંદર. અગેન કહું છું, આ બિલકુલ એબસ્ટ્રેક્ટ છે, આ આપ આપની વિશના હિસાબથી કરી શકો છો, અને આમાં એવું કંઈ નથી કે ખરાબ થઈ જશે. ધીસ ઇઝ એબસ્ટ્રેક્ટ આર્ટ, હાઉ એવર યુ ડૂ ફાઇન લાગશે. ઓકે, આઈકનું થયું છે. હવે આપણે સ્વિચ કરીએ લીવ્સના ઉપર. મેં હવે ફ્લેટ બ્રશના અંદર, મેં જે પ્રિવિયસ મને સ્ટ્રોબેરી વાસ્તે યુઝ કીધો છે એ બ્રશના અંદર ગ્રીન કલર, એ બિલકુલ એબસ્ટ્રેક્ટ લીવ્સ બનાવવાના છે. કોઈ રૂલ નથી લીવ્સ બનાવવા વાસ્તે. ઓકે, હવે યહાં પર આપણે જે રોઝ બનાવતા શીખ્યા છે, ક્વિક રોઝ, યુ કેન પેઇન્ટ એ ક્વિક રોઝ, યહાં પેઇન્ટ કરી શકો છો. એબસ્ટ્રેક્ટ સ્ટ્રોક્સ છે, ઓકે. તમે બ્રશ વોશ કરી હવે જે આપણે રોઝ બનાવશું, આ એક હજી એક ડિફરન્ટ ટાઈપનો રોઝ મેં આપને બતાવું છું. યુ ડૂ ઇટ જ્યારે આ ગ્રીન સુખાઈ જાય, એના પછી જે આપનો રેડ કલર છે, પિંક કલર અને વ્હાઇટ કલર વી વિલ યુઝ. તો તમે પિંક કલર લઈશ બ્રશના અંદર, આ જ્યાં મને રોઝ બનાવવાનો છે વહાં મેં સર્કલ કીધો છે. ઓકે, હવે બ્રશ સ્વિચ કરી આપણે રાઉન્ડ બ્રશ લઈએ. આ રોઝ બી બિલકુલ એબસ્ટ્રેક્ટ છે, કોઈ રૂલ નથી રોઝ બનાવવા વાસ્તે. પહેલાં આપણે ડાર્ક કલરથી સ્ટાર્ટ કરશું, જે આ ડાર્ક રેડ છે આપણે આનાથી સ્ટાર્ટ કરશું. થોડો સો બ્લેક મિક્સ કરી દઈશું મેં મારા રેડ સાથે એને ડાર્ક કરવાને. ખાલી મને કર્વડ લાઇન્સ બનાવવાની છે આ રોઝનો ઇફેક્ટ આપવાને. ઓકે,
this much is done. હવે મેં બ્રશને વાઇપ કરીશ, ખાલી મેં બ્રશને વોશ નહીં કરી રહી. હવે મેં વ્હાઇટ કલર લઈશ પાછો, આ પિંક સાથે મિક્સ કરું છું. બિલકુલ વ્હાઇટ નહીં જોતો આપણે, થોડો લાઇટો શેડ જોઈએ છે. ઓકે, રેન્ડમ સ્ટ્રોક્સ આપવાના છે. અને આ એબસ્ટ્રેક્ટ રોઝ રેડી. યહાં વ્હાઇટ ફ્લાવર્સ બી મૂકીએ. અગેન, ધીસ ઇઝ એબસ્ટ્રેક્ટ પેઇન્ટિંગ. આમાં ડ્રોઈંગની જરૂરત નથી, આપ ડિરેક્ટ પેઇન્ટ કરી શકો છો. અને ટ્રસ્ટ મી, ડિરેક્ટ પેઇન્ટિંગ વધારે બ્યુટિફુલ લાગશે ડ્રો કરીને પેઇન્ટ કરવા કરતાં. આમાં રોંગ થવાની કોઈ ભી ગુંજાઈશ નથી. આપના ઉપર ટ્રસ્ટ રાખજો. જસ્ટ ટેક યોર બ્રશ અને પેઇન્ટ કરવાનું સ્ટાર્ટ કરી દેજો. બિલકુલ એબસ્ટ્રેક્ટ છે અને આ ઘણું બ્યુટિફુલ લાગે છે. ઓકે, આપની ડ્રોઈંગ કમ્પ્લીટ છે. કરશું જે આ ડાર્ક રેડ છે, આપણે આનાથી સ્ટાર્ટ કરશું. થોડો સો બ્લેક મિક્સ કરી રહીશું મેં મારા રેડ સાથે એને ડાર્ક કરવાને. ખાલી મને કર્વડ લાઇન્સ બનાવવાની છે આ રોઝનો ઇફેક્ટ આપવાને. ઓકે, ધીસ મચ ઇઝ ડન. હવે મેં બ્રશને વાઇપ કરીશ, ખાલી મેં બ્રશને વોશ નહીં કરી રહી. હવે મેં વ્હાઇટ કલર લઈશ પાછો, આ પિંક સાથે મિક્સ કરું છું. બિલકુલ વ્હાઇટ નહીં જોતો આપણે, થોડો લાઇટો શેડ જોઈએ છે. ઓકે, રેન્ડમ સ્ટ્રોક્સ આપવાના છે. અને આ એબસ્ટ્રેક્ટ રોઝ રેડી. યહાં વ્હાઇટ ફ્લાવર્સ બી મૂકીએ. અગેન, ધીસ ઇઝ એબસ્ટ્રેક્ટ પેઇન્ટિંગ. આમાં ડ્રોઈંગની જરૂરત નથી, આપ ડિરેક્ટ પેઇન્ટ કરી શકો છો. અને ટ્રસ્ટ મી, ડિરેક્ટ પેઇન્ટિંગ વધારે બ્યુટિફુલ લાગશે ડ્રો કરીને પેઇન્ટ કરવા કરતાં. આમાં રોંગ થવાની કોઈ ભી ગુંજાઈશ નથી, આપના ઉપર ટ્રસ્ટ રાખજો. જસ્ટ ટેક યોર બ્રશ અને પેઇન્ટ કરવાનું સ્ટાર્ટ કરી દેજો. બિલકુલ એબસ્ટ્રેક્ટ છે અને આ ઘણું બ્યુટિફુલ લાગે છે. ઓકે, આપની ડ્રોઈંગ કમ્પ્લીટ છે.